गुरु ऐसे विनय दे दे, गुणगान करूं तेरा इस बालक के सर पे। गुरु हाथ रहे तेरा, गुरु ऐसे विनय दे दे, गुणगान करूं तेरा इस बालक के सिर पे। संयुक्तं नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः। मोक्षमार्गस्य नेतारं भेत्तारं कर्म भव्रतां ज्ञातारं विश्वतत्त्वानां वन्दे तद्गुणलब्धये। ध्यान मूलं गुरो मूर्ति पूजा मूलं गुरो पदम मंत्र मूलं गुरो वाक्यम मोक्ष मूलं गुरो कृपा। विचारिए जे हमणा धून बोल्या एनो अर्थ एक बे मिनिट में पछी विषय पर आवीए। भगवान छे, भगवान छे ए दीवा दांडी छे, दरियो सागर होय एमा स्टीमर जती होय एमा ज्यां मोटा मोटा खड़क होय त्यां दीवा दांडी राखवामां आवे छे के जेथी कोई स्टीमर के कोई वाण एनी साथे अथड़े अने तूटी न जाय, एटला माटे ए दीवा दांडी राखवामां आवे। अने बीजू लक्ष्य पण ए छे व्यवहारमां, जेम आपणे समेत शिखर जईए तो भाई दरेकने एम छे के भाई साहेब पेला 23मी टूंक ऊपर जवुं छे, पारसनाथ भगवान नी टूंक पर जवू, आपणो अंतिम
गंतव्य स्थान क्यों छे? भगवान ज्यांथी निर्वाण पधार्या ते, आ तो व्यवहारिक बात छे। तो आपना जीवन नु ध्येय ये परमात्म पदनी प्राप्ति छे। हवे त्यां सुधी पहुंचवा माटे शू जोईए? आपणे एक जग्याए जवुं छे, आपणे एक जग्याए जवुं छे, दूर छे, घणुं विकट छे, तो पहला ये ध्येय नक्की करवुं पड़े छे। तो अहींया दीवादांडी नेगेटिव अर्थ मळे मन, दीवादांडी तो व्यवहार दृष्टांतनी अंदर एनाथी दूर रहेवानुं छे, कारण के त्यां जो अथड़ाईए तो वाण तूटी जाए। जारे अहींया आगळ आध्यात्मिक साधनामां शुं करवानुं छे? भगवाने दीवादांडी छे, तो आपणे शुं करवानुं छे? अंतिम प्रभु तारुं गीत मारे गावुं छे, तारा जेवा मारे थावुं छे, तारा जेवा मारे। पण ए तो दिल्ली दूर छे, कारण के अत्यार तो अधमाधम अधिकोपति सकल जगत में हूँ, ए स्थिति मौसम कौन कुटिल खल कामी, एवी अत्यार तो स्थिति छे। तो के शू करवू आपणे? तो के जो भाई, मोटो दरियो छे अथवा बहु मोटी ब्रह्मपुत्रा गंगा जेवी नदी छे, तो धर्मरूपी जहाज में बेसवानुं छे। धर्मरूपी जहाज में, धर्मरूपी होड़ी में बेसवानुं छे, अने एमां शांति थी बेसवानुं छे। शांति थी एटले शुं? नाविक तरीके सदगुरु कहे तेवी रीते ते जग्याए बेसवानुं छे। जवुं छे क्यां? मोक्षे एने जवुं छे, दरेकने, आपने दरेकने, एटले जे कोई भव्य जीवो होय जेने कंईक लक्ष्य बंधायो छे के मारे पूर्ण ज्ञान आनंद ने पामो, तो ये आपणुं ध्येय थयुं। पण ये ध्येय तो बहु दूर छे, अने ये तो कंई एकदम एक बे भवमां प्राप्त थाय एवुं नथी। तो करवुं शुं के चालू तो करो भाई, द जर्नी ऑफ 10,000 किलोमीटर स्टार्ट विथ दी फर्स्ट स्टेप। तो के भाई अहींया आगळ आपणे आ किनारे बैठा छीए, त्यां अहींया आगळ एक सारू जहाज छे, एमां बेसो। जहाज सारू होवू जोईए, काणा वाळू न होवू जोईए, बराबर नक्की करवू जोईए के अंदर पाणी आवतुं नथी। बीजू, एनो नाविक होय ए घणो अनुभवी होवो जोईए के भविष्यमां गमे तेवा मोटा तोफान आवे तो पण आपणने पहले पार लई जाय। अने ए नाविक कहे ए प्रमाणे आपणे बेसवू जोईए, शांति राखवी जोईए, वर्तवू जोईए। नाव सारू होय, नाविक अनुभवी होय, परंतु आपणे नावमां बेसीने गमे तेम कूदका मारीए अथवा 5-10 जण एक बाजू बधा बेसी जईए तो नाव उल्टू थई जाय। माटे नाविक जे छे तेनी आज्ञा प्रमाणे चालवू जोईए। परमात्म पद ते प्राप्त करवानुं छे, त्यां जवा माटे धर्मरूपी जहाजमां बेसवानुं छे, ते माटे साचा सारा अनुभवी गुरु रूपी नाविकने शोधवाना छे, अने आपणे पोते जे पण कंई तेवो कहे ते रीते शांतिथी ए जग्याए बेसीने आपणे पार जवानुं छे। संतम सुशांतम सततम स्मरामी भवाब्धिपोतम शरणम व्रजामि। त्यां तो एम कही दीधुं के गुरु एज जहाज छे, एम जुदी जुदी रीते कवियोए कहेलुं छे। आपणे आलोचनामां एवी रीते आवे छे कि भगवान जहाज छे, परंतु ज्यारे प्रमाण ज्ञान लईए त्यारे भगवान ते गंतव्य स्थान छे, धर्म ते जहाज छे, गुरु ते नाविक छे, अने जेने पार जवुं छे एणे चरी पाळवी जोईए। एम 128મી आत्मभ्रांति समरोग नहीं, सदगुरु वैद्य सुजान, गुरु आज्ञा संपथ्य नहीं, औषध विचार ध्यान, बधुं जोईए।
दवा खाई चरी न पाड़ी तो न मटे, दवा लीए पण चरी न पाड़ी तो न मटे। ये प्रमाणे अहींया ज्ञानीओ आपणे कहे छे कि प्रासंगिक वात आपणे करी। हवे आपणे विषय पर आवीए छे। मुख्यपणे श्रीमद राजचंद्र वचनामृत जी आधार थी देह थी जुदो हूँ आत्मा छू एवा वचनों जेमा जेमा आव्या होय एवा गद्य अथवा पद्य ए आपणे विचारी जाइए। स्टार्ट करू छू आत्मसिद्धि थी, कारण के एनी केटली अगत्य छे ए जानवानी छे अने ए त्यां कहेली छे। छूटे देहाध्यास तो नहीं करता तू कर्म, नहीं भोगता तू तेहनो एज धर्मनो मर्म। आत्मभावना भाववी ए विधेयात्मक साधना छे अने देहात्म बुद्धि ओछी करवी ए निषेधात्मक। बन्ने जोईए, बन्ने जोईए। देह प्रत्ये मारे ममता ओछी करवी छे एम पण जोईए, पण देह प्रत्येनी ममता एकली छोड़े पण पकड़वू कोने छे? विधेयात्मक साधना विना एकली निषेधात्मक साधना थी मोक्ष नथी थतो। मने पकड़वो कोने छे? के आत्मा ने पकड़वो छे। के आत्मा केवी रीते पकड़ाई साहेब? ए तो अरूपी छे। के ज्ञान द्वारा पकड़ाय, एनु लक्षण ज्ञान छे। क्यू ज्ञान? तो पछी आचार्य के प्रज्ञा, निर्मल ज्ञान। आपने निर्मल ज्ञान क्या थी हो? कि आपने थोड़ू निर्मल ज्ञान हो, निर्मल ज्ञान न हो तो क्या? आपने जो निर्मल ज्ञान हो एनी शू व्याख्या तम करो छो? हमणा बात थी। मारा स्वभाव मा क्रोध नथी, हूँ क्षमा स्वरूप छो, एवो भाव जेने होय तेनु ज्ञान निर्मल थाय। अंशे मारा स्वभाव मा अभिमान नथी, हूँ नम्रता स्वरूप विनय स्वरूपी आत्मा छू, एम अंदर मा माने जाने अने वर्ते तो तेने निर्मल ज्ञान थाय। एज प्रमाणे बाकी ना लई लेवा। मारा स्वभाव में कुटिलता नथी, आपणा आत्माना द्रव्यनी अंदर कुटिलता नथी, पण आपणे संस्कारवश, अज्ञानवश, प्रमादवश, कषायवश आखो दिवस कां तो क्रोध करीए छे, कां तो अभिमान करीए छे, एना भाव आवा विचित्र भाव कर्या करीए छे, एने ओछू करीए तो एटलुं निर्मल ज्ञान थयुं आपणुं, जेने कृपाळु देव आत्मार्थीनी पहेली शरत अथवा पहलो गुण कहे छे कषायनी उपशांतता। अने चारे चारे मां आवी गया, मात्र मोक्ष अभिलाष त्यां पण वैराग्य आव्यो, भवे खेद त्यां पण वैराग्य आव्यो, अने प्राणी दया ए हमणा आपणे राघवजी भाईए बहु डिटेल मां समजाव्यो। आपणे दरेक व्यक्तिनी व्यक्ति रूपे छे, कि आ भाई फलाणा भाई आ घरडा छे, आ फलाणा गामना छे, आ आ फलाणी नातना छे, आ फलाणा भाई छे, आ फलाणा बेन छे, आ फलाणा अमुक अमुक तमुक। એવી ધીમે ધીમે આપણે એ જે વિચારધારાની પદ્ધતિ બદલીએ, આ જે વિચાર આપણે કરીએ છીએ વિચાર બરાબર નથી, વિચારધારા બરાબર નથી। આપણાત્મા એવો ભાવ કેળવી વાર લાગશે। કે સાહેબ મને ગાળ દે છે ને? તો વાંધો નહીં, તો આપણી આત્મા જ છે। पापी को मत धिक्कारो, पाप को छोड़ो। पापी को मत धिक्कारो, हम सब पापी है। पापी को मत धिक्कारो, उसमें से जो पाप है उसको छोड़ना चाहिए। किसी व्यक्ति को मत धिक्कारो, साहेब आप दारू लियो छे, वांधो नहीं, सुधरशे।
એને હમણાં ભલે આવતો, એને કહેવાનું કે અહીં દારૂ હોય નહીં ભાઈ, અહીં તો પાણી મળે ને શરબત મળે ને દૂધ મળે ને ચા મળે, અહીંયા જો રહેવું હોય તો દારૂ મળે નહીં. એમ કરતા ધીમે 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 પછી દારૂડિયાને આવવા નહીં દેવાનો, અહીં દારૂડિયાને નહીં આવવા દેવાનું, એવું ન કરાય. આપણે બધા આમ તો દારૂડિયા છીએ, મોહરૂપી દારૂ પીને આવ્યા છીએ. આપણે બધા દારૂડિયા છીએ, મોહરૂપી દારૂ પીધો છે કે સાહેબ તમે હશો, હું તો નથી. તો કે હું નથી કહેતો, અમારા સ્વામી અમૃતચંદ્ર ભગવાન કહે છે. આ સંસારા પ્રતિપદમિ રાગિણો નિત્યમત્તા સુપ્તા યસ્મિન અપદમ અપદમ તદ વિબુદ્ધ્યદ્વંદ. એ તો મોટા પુરુષ છે, એ તો બધું કહે, વાંધો નહીં. એ કે આપણા આપણા પર આધારિત નથી. આપણે બધા ગુસ્સે થઈને કે આ મહારાજને આપણે આહાર નહીં આપીએ, તો કે થોડા આપણા પર આધારિત છે, તો વિહાર કરીને જતા રહે બીજે ગામ. બે ચાર દિવસ આહાર ના કરે તો એમને કઈ વાંધો નહીં, બીજા ગામ વાળા આહાર નહીં આપે તો શું કરશે, કે ત્રીજા ગામ. આપણા જેવી ભૂખ ન લાગે એમને, આપણા જેવા ચક્કર ન આવે એમને. અને તેથી તેઓ સ્પષ્ટ અને સત્ય કહે, અને છતાં એક માં છે એના પ્રત્યે આટલો બધો પ્રેમ છે. તો લાખો માતાઓ ભેગા થાય ત્યારે એક સંત બને, લાખો માતાઓનો પ્રેમ ભેગો થાય ત્યારે એક સંત બને, અને લાખો સંત થાય ત્યારે એક આચાર્ય બને, અને લાખો આચાર્ય ગણતર થાય ત્યારે એક તીર્થંકર બને. એ મારગડા જુદા પ્રભુ, આપણને આપણી માનું બહુ અભિમાન છે. સાહેબ મારી માં, હું એક વાર 5 વાગે સાંજના ગયો ને ઘેર, તો આમને આમ બેઠી હતી. મેં કીધું શું બાકી આ હાજનું, કે મેં તો હવારથી ખાધું નથી. કે કેમ ન ખાધું? તો કે તું નહોતો આવ્યો ને એટલે ન ખાધો. બોલો મારી માં કેવી છે? મારા વિના ખાતી? કે ભાઈ સારી છે તારી માં, પરંતુ તારી માંથી પણ કોક દુનિયામાં મોટું છે, એમ અંતરમાં વિચારવું. તો એ વાત થઈ કે નિર્મળ જ્ઞાન આપણે અંશે પ્રગટ કરી શકીએ છીએ, હજુ ભલે વ્યવહારિક લેવલે છે. જેટલી નમ્રતા એટલો આત્મા પ્રગટ્યો, ખરું કે નહીં ભાઈ? સિદ્ધાંત જ્ઞાનીઓ બોલો. ઉત્તમ ક્ષમા માર્દવ આર્જવ સત્ય શૌચ સંયમ તપ ત્યાગા કિંચન બ્રહ્મચર્યાણિ ધર્મઃ. કીધું છે કે નહીં ભગવાને? કે નથી કીધું? એવો માર્ગ વિનય તણો ભાખ્યો શ્રી વિતરાગ મૂળ હેતુ તે માર્ગ નો સમજે કોઈ સુભાગ્ય. તો આપણામાં એટલું નિર્મળ જ્ઞાન આપણે પ્રગટાવી શકીએ છીએ અત્યારે. કેટલું? આટલું કે હું વિનય, મારે વિનય થી મારે ગુસ્સો કરવો નથી. એ 2-3 ગાળ દઈ દીધી. આપણે ત્યાં જતા રહેવું, આપણે કંટ્રોલ નથી કરી શકતા આપણી જાતને, એટલે ત્યાં આગળ ઉભા ન રહેવું, કારણ કે ઉભા રહીશું તો થઈ જ જશે, ફ્રિક્શન થઈ જવાનું. એટલે એટલે કૃપાળુ દેવ આપણે કીધું કે અસત્સંગ અસત પ્રસંગને ઓછા કરવા, અસત્સંગ અસત પ્રસંગને ઓછા કરવા. તો એ વાત મેં સ્ટાર્ટ કરી કે છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ. હવે બધા ધીમે ધીમે ભાઈઓમાંથી પહેલા ત્રણ દ્રષ્ટાંત આપો. બોલો. આપણે દેહાધ્યાસ ઘટાડો, દેહાધ્યાસ ઘટાડવો તે ધર્મ છે, દેહાધ્યાસ તે સંસારની વૃદ્ધિનું કારણ છે, દેહાશક્તિ તે મોહાશક્તિ છે, અને માટે એને ઘટાડવાથી મોહ ઘટે છે. એટલો દેહ એમ ન લેવું, દેહની સાથે અન્ય જગતના પદાર્થ પણ લઈ લેવા. એટલે દેહ અને દેહાશ્રિત પદાર્થો, કૃપાળુ દેહાદી એમ શબ્દો વાપર્યો છે. શું શબ્દો વાપર્યો છે? હું દેહાદી સ્વરૂપ નથી. અને ત્યાં કુનકુન સ્વામીએ થોડું એક વૈજ્ઞાનિકનું સ્વરૂપ લીધું છે, બદ્ધનો કર્મ અને અબદ્ધનો કર્મ. આ શું છે? અબદ્ધનો કર્મ. આ મારા ચશ્મા છે, તો કે અજ્ઞાન છે. આ મારી બા, બા ખરી તારી નહીં પ્રભુ, વ્યવહારમાં કહેવાય. વ્યવહારમાં કીધું એ બરાબર છે, મારી બા મારા કપડા
મારી મોટર, મારું ઘર, મારા દીકરા, તો પછી મારી મૂછો, તો મારું કપાળ, કે મારો ડાબા હાથનો એક તમાચો, એ બધું પણ અજ્ઞાન છે. છે ખરું, બે પક્ષ સમજવા. વ્યવહારથી વ્યવહાર ઠીક છે, અત્યારે પરમાર્થની મુખ્યતા છે. તો એવા જે જે ગદ્ય પદ્યમય કૃપાળુદેવના વચનામૃત હોય તો પ્રિફરેબલ, ન હોય તો બીજા. આંગળી ઊંચી કરીને બોલો એક એક. દેહ જીવ એક રૂપે ભાસે છે અજ્ઞાન. ભેદ જ્ઞાન કવિત પત્રાંગ 902 લખતા જવાનું, એટલે એના એ પાછા બીજી વાર આવે તો નહીં લેવાના. ભેદ જ્ઞાન કવિત નંબર 2 બોલો. એટલે ના એ બોલો ફરીથી સહેજ લાંબુ બોલો. ભાસે છે અજ્ઞાન વડે ક્રિયાને પ્રવૃત્તિ પણ, તેથી તેમ થાય છે જીવ ઉત્પત્તિ અને રોગ શોક દુઃખ મૃત્યુ. દેહનો સ્વભાવ જીવ પદમાં જણા. અને પછી એનો ઉપાય પણ કહી દીધો કે એવો જે અનાદિ એક રૂપનો મિથ્યાત્વ ભાવ જ્ઞાનીના વચન વડે દૂર થઈ. જો જ્ઞાનીના વચનનો સ્વીકાર કરે તો જ્ઞાનીનું વચન મળે, પણ જ્ઞાનીના વચનનો અંતરમાં સ્વીકાર કરવો જોઈએ. હમણાં રાઘવજી એ લીધું, આપણે સાંભળીએ છીએ, વિચારીએ છીએ, સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ સ્વીકારતા નથી. કેમ સાહેબ, તમે તો સામાન્ય ગ્રેજ્યુએટ છો, હું કેટલો. આવું બધું આપણા અંદર સબકોન્શિયસ માઇન્ડમાં બધું ભરેલું છે. આટલા કરોડપતિ, આટલા દીકરાવાળો, આટલા બંગલાવાળો, આટલી ડિગ્રીવાળો, આટલી મોટરોવાળો, આટલો વટવાળો એટલે આટલા શિષ્યોવાળો, આટલા મેં મંદિરો બાંધ્યા, આટલા શાસ્ત્રો લખ્યા. આવું બધું ભૂત, આવો બધો કચરો આપણા મગજમાં ભરેલો છે. એટલે સંત પ્રત્યે, જ્ઞાની પ્રત્યે અને જ્ઞાનીના વચન પ્રત્યે આપણને ભાવ, અહોભાવ જેવો આવવો જોઈએ તેવો આવતો એ લાવવો. તો એ પૂરું થયું. બીજું ભાઈઓમાંથી દેહાદિક સંયોગનો આત્યંતિક વિયોગ સિદ્ધ મોક્ષ શાશ્વત પદે નિજ અનંત સુખ ભોગ અપસિદ્ધિ. સેજ ભાઈ જરા આગળ લઈ ગયા, વાંધો નહીં. ભાસ્યો દેહાભ્યાસ તે બરાબર, એટલે એ આગળની સ્થિતિ કીધી. મોક્ષની વ્યાખ્યા જે કૃપાળુદેવે કરી છે એ પૂર્ણ મોક્ષની વ્યાખ્યા છે. ત્યાં પૂર્ણ મોક્ષ એટલે સદેહ મોક્ષ નહીં પણ વિદેહ મોક્ષ. દેહાદિક સંયોગનો આત્યંતિક વિયોગ એટલે અપૂર્વ અવસરમાં એક પરમાણુ માત્ર ની મળે ન સ્પર્શતા પૂર્ણ કલંક રહિત અડોલ. તો તે પણ બરાબર છે અપેક્ષાએ, કે જ્યારે આપણે સિદ્ધ પરમાત્મા થઈશું ત્યારે દેહ પણ નહીં હોય, કોઈ પણ જાતના કર્મો, આ દ્રવ્ય કર્મ, ભાવ કર્મ વગેરે પણ નહીં હોય. હશે શું? સાદિ અનંત અનંત સમાધિ સુખ, એવું થશે. ઓકે, બે બોલો. બરાબર, એટલે શરૂઆતની ગાથા આત્મસિદ્ધિ. ભાસ્યો દેહાધ્યાસથી આત્મા દેહ, અધ્યાસ શબ્દ બહુ સમજવા જેવો છે. અત્યારે બહુ લાંબા કાળથી જે આપણને હોય સંસ્કાર રૂપે એના અધ્યાસ, અધ્યાસ એટલે જૂની ટેવ, જૂની હઠીલી ટેવ, એનું નામ અધ્યાસ. અને નવું નવું કંઈક આપણે વાંચન કરીએ, વિચાર કરીએ, નિયમ લઈએ, એ અભ્યાસ વર્તમાનમાં કરીએ. હું ધ્યાનનો અભ્યાસ કરું છું, ભક્તિનો અભ્યાસ કરું છું, એ અભ્યાસ. અને અધ્યાસ એટલે આગલા ભવોના અને બીડી પીવું છું. કેટલા, કેટલી અસાય 9 વર્ષની ઉંમરથી બીડી પીવું છું. અધ્યાસ થયો કેટલા વર્ષનો? 70 વર્ષનો. કે કેટલી બીડી પીએ સાહેબ? 20-22 તો જોઈએ. લે અધ્યાસ, લાંબા ગાળાનો આપણને મોહનો અને દેહને પોતાના માનવાનો અધ્યાસ છે એવું ભગવાને કહ્યું છે. બધા ગ્રંથોમાં
દરેક આર્ય ગ્રંથોમાં કહ્યું છે. કૃપાળુ દેવે મને લાગે છે અવતરિત દેહાભિમાને ગલિતે, શંકરાચાર્ય દેહાભિમાને ગલિતે એમ કરી લીધું છે કે જ્યારે દેહનું અભિમાન ગળે ત્યારે શું થાય? તો કે સાહેબ બધે પરમાત્મા જ દેખાય. જ્ઞાન થયાનું લક્ષણ શું? કોઈ જીવને જ્ઞાન થયું હોય તો એનું લક્ષણ શું? કે એના લક્ષણ અનેક છે, એના લક્ષણ અનેક છે. કૃપાળદેવ કહ્યું સર્વ ગુણાંશ તે, પણ એક મુખ્ય લક્ષણ કયો? કે દરેકમાં ભગવાનની દ્રષ્ટિ રાખે. તો એ વાત છૂટે, દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ નહીં, ભાસ્યો દેહાધ્યાસ થી આત્મા દેહ સમાન, પણ તે બંને ભિન્ન છે જેમ અસીને મ્યાન. એટલે ત્યાં થોડુંક જરા ડિટેલ સમજવી કે ગમે તેવું તમે જે મ્યાન છે એ લાકડાનું કે એવી કશું વસ્તુનું બનેલું છે, અને તલવાર છે તે લોખંડની બનેલી છે, તેમ આ છે તે શેનું બનેલું છે? રાજવા ભાઈની તબિયત કેવી છે? કે ગમે તેવી હોય તો એનો એક એ શું છે? કોઈ ભાઈની તબિયત એકદમ અલ મસ્ત હોય એકદમ, તો શું ભાઈ એ શું છે? એ પણ જડ છે, એ અચેતન છે, એ પુદગલ છે, અને પુદગલ છે તે પુદગલ છે તે આત્માનો નાશ કરનારું છે. પુદગલ એટલે પુદગલનો મોહ અને પુદગલનો સંગ. માટે દેખાય છે તેમાં પ્રીતિ ન કરો, અને દેખનાર છે તેમાં પ્રીતિ કરો. એટલે અપૂર્વ અવસર શું કહે છે? રજ કણ કે રે ધીવૈ માનિક દેવની, સર્વે માન્યા પુદગલ એક સ્વભાવ. એની એક ચરમસીમા સમાધિ ઇષ્ટોપદેશમાં લઈ ગયા છે, 50મી ગાથા છે. જીવોન્ય પુદ્ગલશ્ચાન્ય ઇત્યસૌ તત્વ સંગ્રહ, યદન્યત ઉચ્યતે કિંચિત સોસ્તુ તસ્યૈવ વિસ્તરઃ. અખા ભગત આપણા થયા ને ગુજરાતમાં, એમણે હાથ ખંખેરી નાખ્યા છે અમુક વસ્તુ કહીને. એમ અહીંયા આચાર્ય ભગવાન શાસ્ત્ર સમાપ્ત કરે છે. 51 ગાથાનું ઇષ્ટોપદેશ, 51 ગાથાનો શ્રેષ્ઠ ગ્રંથ છે. બધી ભાષામાં આપણે પરમશુદ્ધ પ્રભાવ મંડળ તરફથી બહાર પડે છે. કઈ કઈ ભાષા છે? સંસ્કૃત, હિન્દી, અંગ્રેજી, મરાઠી ને ગુજરાતી. કિંગડમ ઇષ્ટોપદેશ, ઇષ્ટ ઉપદેશ, જે ઉપદેશને ગ્રહણ કરવાથી ઇષ્ટ એવું આત્મપદ, આત્મજ્ઞાન, આત્મસમાધિ મળે, એમાં આ કહે છે. જીવોન્ય પુદગલન્ય પુદગલશ્ચાન્ય, જીવ જુદો છે અને આ જુદું છે. ઇત્યસૌ તત્વ સંગ્રહ, કરોડો શાસ્ત્રોનો સાર તને અમે કહી દીધો. તો કે સાહેબ તો આટલા બધા શાસ્ત્રો શા માટે લખ્યા? કે યદન્યત ઉચ્યતે કિંચિત, ભગવાને આટલા બધા શાસ્ત્રો કેમ લખ્યા? આપણે જડમતી છીએ, આપણને એક બે વાર કોઈ કહે તો આપણે સીધા થતા, ખબર છે આપણે કોના જેવા છીએ? આપણે ઘોડા જેવા નથી, પણ પેલા એના જેવા છીએ. એટલે આપણને તો વારંવાર વારંવાર તોય પાછા આમ ચાલે, પાછા બીજી વાર, પાછા બીજી વાર, તોય પાછા આમ ચાલે, આવું ચાલ્યા કરે છે. તો ધીમે ધીમે આપણે જ સુધરવાનું. તો યદન્યત ઉચ્યતે કિંચિત સોસ્તુ તસ્યૈવ વિસ્તરઃ, એ આટલાનો જ વિસ્તાર છે કે અચ્છા. તો એ પ્રમાણે બોલો, હવે ત્રણ થી ગયા, બહેનોમાંથી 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 આ બધી બોલો. બરાબર છે, બેનું ભિન્નત્વ કહે છે છતાં બરાબર છે. તો શરીર જે છે તે પોતે પોતાને જાણતું નથી, અને પોતે પોતાની રીતે કાર્ય સ્વતંત્રપણે કરી શકતું નથી, પરંતુ આત્મા પ્રેરણા કરે તો આ મૂળદું
हाले चाले बोले जुए जाने माटे जे चैतन्य राजा अंदर मा बैठो छे एनी प्रीति एनी ओळखाण एनो परिचय एनु ज्ञान एनी श्रद्धा एनो अनुभव करवानो प्रयत्न करवो भगवान नी मूर्ति एज बतावे छे ने ज्ञानियों नी मूर्ति पण ई बतावे एमने पूछो तो टेलीफोन करो साहेब शू करो तमे साहेब शू करो छो तो के हूँ आत्मा नो परिचय करू छु एमने पूछो साहेब तमे शू करो छो भले सविकल्प समाधि होय के निर्विकल्प समाधि होय परिचय बे प्रकारे होय निर्विकल्प तो थोड़ो वक्त ज रहे अने बहु उत्तम महात्माओं ने अल्प वक्त प्राप्त थाय पण अंदर में सविकल्प समाधि तो चालू ज होय राइट आगळ बोलो बीजा बे ना ना आज बहनों नु पूर्ण थयु बहन एक ज आया बहना बोलो बोलो अंशे આવ્યું કારણ કે એમાં શરીરનું સિદ્ધું ન આવ્યું આપણે અત્યારે એટલે ત્યાં આગળ જે કીધું ત્યાં સૂક્ષ્મ ભેદ જ્ઞાન લીધું છે કૃપાળુદેવે ચેતન જો નિજ ભાનમાં કરતા આપ સ્વભાવ એટલે ત્યાં આગળ સમયસારની કઈ ગાથા લાગુ પાડી 69 બોલો આત્માયને આશ્રવતણો જ્યાં ભેદ જીવ જાણે નહીં ક્રોધાદિમાં સ્થિતિ ત્યાં લગે અજ્ઞાની એવા જીવ પણ ક્રોધને પણ નિશ્ચય નહીંમાં બહુ આગળની અવસ્થામાં ભગવાને પ્રદ્રવ્ય કહી દીધું છે પ્રદ્રવ્ય કીધું કે નહીં કે ક્રોધ કરવાનો ક્રોધ સ્વદ્રવ્ય છે ક્રોધ પ્રદ્રવ્ય છે થાય છે આત્મામાં પણ આત્માના સ્વભાવનો આત્માનો દુશ્મન છે આત્માને મારવા વાળો છે આત્માને કાપવા વાળો છે ક્રોધ કે મોહ કરે તે જીવ તે સમયે મરી જાય છે એમ કૃપાળુદેવ કહે છે સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે લેશ એ લક્ષે સાહેબ ગુલાબજાંબુ ખાવ ને બહુ મજા આવી મજા નથી આવી સજા થઈ ખાય નો વાંધો નહીં પણ મજા નો લે એમાં પણ આપણે હજુ એટલા પરિપક્વ નથી એટલે જ્ઞાનીઓ કોક વાર ગુલાબજાંબુ નો ખાવા રોટલી ને દાળ ખાવા તો મજા એ સજા છે પણ અજ્ઞાની ને મજા એ મજા લાગે છે જ્યાં સુધી મજા તે મજા લાગે છે ત્યાં સુધી સજા પૂરી થવાની નથી તો એ ત્યાં આગળ એકચ્યુઅલી દેહનો અભ્યાસ કીધો છે લાગુ પડે છે પણ ડાયરેક્ટ દેહ નથી પણ દેહ પ્રત્યેનું મમત્વ તો ચેતને નિજ ચેતન જો નિજ ભાનમાં કરતા આપ સ્વભાવ તો એને શુદ્ધ ભાવ પ્રગટે છે ને વર્તે નહીં નિજ ભાનમાં તો કરતા કર્મ પ્રભાવ આના પરથી આપણે જે સમજવાનું છે એ સતત પરમાત્મ સ્મરણ સતત પરમાત્મ સ્મરણ ખરેખર તો સતત શુદ્ધાત્મ સ્મરણ પણ એટલી કક્ષા તો હજી પહોંચ્યા નથી માટે આટલી આટલી પેલી બેબીઓ હોય છે 6 વર્ષની 8 વર્ષની એને પેલું વ્રત લેવડાવે છે વ્રત કરે ને તમે કે જય શ્રીરામ બદ્રીનારાયણ જય શ્રી કૃષ્ણ ખાતા પહેલા બોલવાનું પાણી પીએ તો બોલવાનું કઈ પણ કામ કરે તો બોલવાનું એટલે એનો અર્થ શું ઘડીએ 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 પરમાત્માને યાદ કરવા આવી આપણે એક ટેવ પાડવી પડશે આપણે બધાએ ટેવ પાડવી પડશે આપણી સાધના કેમ કાચી છે કારણ કે સવારે 1 કલાક 2 કલાક કરીએ છીએ અને સાંજે 1-2 કલાક કરીએ છીએ એવું ન ચાલે એ જે 4 કલાક કીધા તે વખતે તો ઘનિષ્ઠ સાધના એકદમ એકાગ્ર થઈને પણ ખાતી વખતે આત્મા નાતી વખતે આત્મા કપડાં પહેરતી વખતે આત્મા મંજન કરતી વખતે આત્મા કપડાં પહેરતી વખતે આત્મા બાબા રમાડતી વખતે આત્મા
ચોખા ઓળતી વખતે આત્મા, ચેક લખતી વખતે આત્મા, કારખાનાનું રાઉન્ડ લેતી વખતે આત્મા, અને અત્યારે સ્વાધ્યાય ચાલે ત્યારે પણ આત્મા. આત્મા સ્વાધ્યાય કા ભાવ કર સકતા હૈ. શબ્દાદિક કા આત્મા સ્વામી નહીં હૈ. આત્મા બોલના ચાહે તો પુણ્ય હોવે તો શબ્દ નીકળે, मगर भाव कर सकता है. वाणी खीरना नहीं खीरना सो तो पुण्य के अधीन, मगर भाव है सो अपने अधीन है. तो आनाथी आप शू शीख के हवे थी हूँ अग्यार वक्त नो नियम लीधो एक बेने, तो ये आपणे एवी रीते अग्यार वक्त नो आपणे वधारे ली लेवानो के आपणे भगवान ने क्यारे याद करवाना साहेब. तो भगवान कहे क्यारे याद नहीं करवाना. तमे जेम बाबला बाबला ने क्यारे प्रेम करो छो, બાબલો તમને ક્યારે વાલો લાગે છે સાહેબ? ઊંઘમાં એના સ્વપ્ન. એવી રીતે ભગવાનનું પણ કરવાનું, ધેર ઇઝ નો ટાઈમ. બહુ જે ચાના શોખીન હોય ને એમ કે રાતના 11 વાગે આપણે ઘેર આવે ને કેમ શું લેશો, કે શું લેશો અત્યારે, આપણે તો જામે લેશો. એની ટાઈમ ઇઝ ટી ટાઈમ. કે સાહેબ પણ તમને ઊંઘ નહીં આવે તો રાતમાં, કે વાંધો નહીં. એની ટાઈમ ઇઝ, એની ટાઈમ ફોર બુબુક્ષુ ઇઝ રિમેમ્બરન્સ ટાઈમ. એની ટાઈમ ફોર મુમુક્ષુ ઇઝ સ્મરણ ટાઈમ. આપણા માટે કે ભગવાનને સાહેબ ક્યારે યાદ કરવાના? ઘડી ઘડી પલ પલ સદા પ્રભુ સુમિરન કો ચાવ, નરભવ સફલો જો કરે દાન શીલ તપ ભાવ. એ પ્રમાણે આપણે કરવું છે. તો એ સામાન્ય વાત થઈ. હજી એક બાકી છે, બેરૂન ત્રણ પૂરા થાય. બોલો બોલો, આંગળી ઊંચી કરીને બોલો. હા, એટલે મૂળ માર્ગની મેઇન જે ચાર કડીઓ છે એમાંની પહેલી કડી, ત્યાં સાધનાની અપેક્ષા લીધું છે. એટલે પહેલું જાણો, પહેલું જાણો, જાણે પછી વિચારે પછી સમજે, અને પછી પોતાની પાત્રતા હોય તો સ્વીકારે, અને પછી એ સ્વીકાર વારંવાર સ્વીકારવાથી એની શ્રદ્ધા થાય, એ ત્યાર પછીની કડીમાં આવે છે. તો દેહથી જુદો એવો આત્મા છે એવું સદગુરુના બોધથી જે જાણે, સમજે, માને, અભ્યાસે અને વેદન દ્વારા અનુભવ કરે, તેને પરમાર્થ ધર્મની પ્રાપ્તિ થાય છે. તો છે દેહાદિથી ભિન્ન આત્મા રે ઉપયોગી સદા અવિનાશ, એમ જાણે સદગુરુ ઉપદેશ થી કહ્યું જ્ઞાન તેનું નામ. ભાઈઓ મારો શું શાસ્ત્ર એક દર્શન ગ્રાન લક્ષણ જીવ છે, બાકી બધા સંયોગ લક્ષણ ભાવ મુક્તિ ભાય છે. એમાં પણ જરાક બે ને લીધું, એવું લીધું, થોડું સૂક્ષ્મ લીધું છે, ભાવ લીધો છે. આવે છે ખરું અપેક્ષા, એ પણ એ જરા વધારે સૂક્ષ્મ છે. આપણે વધારે અત્યારે શું વાત કરીએ છીએ, શરીરથી જુદો જ્યાં કીધો હોય એની મુખ્યતા. આ પણ શરીરનો જે ભાવ છે એ પણ શરીર છે, પણ આપણે ડાયરેક્ટ અત્યારે શરીરની વાત કરીએ છીએ. એટલે જે કોઈ બીજા ભાવો છે તે ભાવો તે મારો સ્વભાવ નથી, એમ આચાર્ય ભગવાન આપણને કહે છે મહાવીર ભગવાનની આજ્ઞાથી. પ્રવચન સારની ગાથા છે, હું દેહ નહીં મન વાણી નહીં હું તેમનું કારણ નહીં. મોટા પુરુષો મુનિ મહારાજ સર્વ પ્રકારે નવ પ્રકારે દેહનું મહત્વ છોડે છે. હું શરીર નથી, વાણી નથી, મન નથી. હું શરીરને બનાવતો નથી, વાણી બનાવતો નથી, મનને બનાવતો નથી. કોઈ શરીર બનાવતું હોય, કોઈ વાણી બનાવતું હોય, કોઈ મન બનાવતું હોય તો તેની અનુબોધના કરતો મોટા પુરુષ છે. મુનિ મહારાજ મોટા પુરુષ છે, માટે આપણને એમ કહે છે કે મારે આ શરીર સાથે કંઈ લેવા દેવા નથી. મોટા પુરુષોનું નિર્મમત્વ, મુનિ મહારાજનો વિચાર કરવો, સાચા મુનિ મહારાજનું સ્મરણ કરવાથી પણ કૃપાળુદેવ કહે છે કે તેવા પુરુષોની તેમના ગુણોની વ્યાખ્યા કરવાને અશક્તિ છે. એટલે હાલ
તેમના ગુણોની વ્યાખ્યા કરવાને અશક્તિ છે ને તેમના વિશે કંઈ જ પણ નહીં કહી શકતા. તેમના જ ગુણોમાં પુનઃ પુનઃ પ્રસક્ત થવું તે આપણું સર્વોત્કૃષ્ટ શ્રેય. અને છતાંય આપણે કરવી તો પડવાની છે, કારણ કે ભગવાનના ગુણો ગાઈએ નહીં તો પછી બીજાના ગુણો ગાવા પડે. એટલે ભગવાનના ગુરુના ગુણો ગાવાના ખરા, પણ એમ નહીં માનવાનું કે ભગવાનના બધા ગુણો મેં ગઈ લીધા, કારણ કે ભગવાનના ગુણો ગણ્યા ગણ્યા નહીં ને વીણ્યા વીણાય નહીં. માટે ભગવાને 1008 તો કીધા, વિષ્ણુ સહસ્રનામ કે જીન સહસ્રનામ કેટલા છે? 1008. પણ કે 1008 નથી, બીજા ઘણા વધારે. તો એ પ્રમાણે કેટલા થાય? 2 થયા ને. બોલો જી ભાઈ. બરાબર. એ પરમા અત્યારે મુખ્ય શું લેવાનું? જગતના પદાર્થો અને શરીર. હું પર તણો નહીં, પરન મારા જ્ઞાન કેવળ એક હું. તો પર બધું પર છે, અઘરું છે જરા. હજી ઈડર છે એટલે વાંધો નહીં, નિવૃત્તિ ક્ષેત્ર છે ને એટલે થોડું અઘરું, પણ યાદ રાખો, અભ્યાસ કરવો. આ સ્વાધ્યાયથી તો 5-10% જ ફાયદો થાય. બહેનો જ્યારે ચાંદલો કરે ત્યારે ધ્યાન રાખો, હું પરતણો નહીં પરન મારા. બહેનો જ્યારે બંગડી પહેરે કે મંગળસૂત્ર પહેરે ત્યારે ધ્યાન રાખો, હું પરતણો નહીં પરન મારા. ને ભાઈઓ જ્યારે 100-100 નોટો આમ ગણે ને ત્યાં ધ્યાન રાખો, હું પરતણો નહીં પરન મારા. અને બંને માટે પેલા બાબલાને રમાડે ત્યારે ધ્યાન રાખવાનું, હું પરતણો નહીં પરન મારા. જાગૃતિ, સતત જાગૃતિ તે ધર્મ છે. અને આત્માની વિસ્મૃતિ, ભગવાનને ભૂલી ગયો, સદગુરુને ભૂલી ગયો, સદગુરુની વાણીને ભૂલી ગયો તો ડૂબવાનો છે. હું હોઉં કે તમે હો કે એક્સ વાય ઝેડ હો. માટે એ પ્રમાણે ભાઈઓના પૂરા થઈ ગયા. હવે 3 થઈ ગયા ને. બેનો બોલો. ત્રણ ગાથાઓ જે લીધી છે, અને પછી લાલ રંગ લીધો છે. બરાબર. સમાધિ શતક, એમાં બીજી એક ડાયરેક્ટલી આ સબ્જેક્ટ સાથેની ગાથા જે વણાયેલી છે તે યાદ આવે છે? એ પણ બરાબર. ત્યાં 3-3 લીધા છે. શરીરનું લીધું છે એ કઈ ગાથા? નહીં એ તો સાધના બતાવી. આ સમાધિ શતકની જ વાત ચાલે છે. અસ્થિર અણુનો વ્યૂહ છે સમયાકાર શરીર, સ્થિતિ ભ્રમથી મૂરખ જણો તેજ ગણે છે જી. ભગવાન છે આ તો. અસ્થિર અણુનો વ્યૂહ સમ આકાર શરીર, જેટલા આત્માના પ્રદેશો છે ને એ આત્માના પ્રદેશો, એ દરેક આત્મ પ્રદેશો એ દ્રવ્ય કર્મ ચોંટ્યા છે, અને દ્રવ્ય કર્મ છે ત્યાં બદ્ધ નો કર્મ ચોંટ્યું છે. એટલે આપણે શું કહે છે, સાહેબ મારો હાથ જોયો, સાહેબ મારું નાક કેવું છે, સાહેબ મારી મૂછો. અસ્થિર અણુનો વ્યૂ છે, આંખો અસ્થિર અણુનો વ્યૂ છે, બદલાય છે બદલાય છે. મોડર્ન સાયન્સે પુરવાર કર્યું છે ભાઈ. મોડર્ન સાયન્સ શું પૂરો કર્યું છે? ચામડીના નિષ્ણાતોએ પુરવાર કર્યું છે કે આખી ચામડી 4 દિવસની અંદર બદલાઈ જાય છે. આખી ચામડી શરીરની 4 દિવસની અંદર બદલાઈ જાય છે. બિલિયન્સ એન્ડ બિલિયન્સ એન્ડ બિલિયન્સ ઓફ ડર્મેટોલોજિકલ સેલ્સ આર શેડેડ એવરી ડે, એન્ડ ધ અન્ડરલાઈંગ ડર્મિસ બીકમ્સ એપિડર્મિસ. એની નીચેના જે કોષ એ ઉપર આવી જાય છે. એટલે આપણને એમ લાગે સાહેબ
જો 30 વર્ષથી એવો રહેવો છું ને, 42 વર્ષનો હતો એવો 72 વર્ષ એવું જ લાગુ છે ને. એટલે આ બાપા એક ચાર દિવસમાં તું આખા બધાય તારા ચામડીના પરમાણુ સેલ્સ બદલાઈ જાય. અસ્થિર અણુનો વ્યૂહ છે સમ આકાર શરીર, એ નિયમ છે. પાણી અથવા હવા જેવો, ટ્યુબમાં ભરો તો ટ્યુબ જેવો, ટાયરમાં ભરો તો ટાયર જેવો, મોટા ટ્રેક્ટરમાં ભરો તો ટ્રેક્ટર જેવો, ફુગ્ગામાં ભરો તો ફુગ્ગા જેવો, ગોળ ફુગ્ગો હોય અથવા પેલી આમ દૂધી હોય તો એના જેવો, કાકડી હોય તો એના જેવો, એમ આત્મા કેવો છે? જે શરીરમાં જાય એ શરીરના રૂપે એ થઈ જાય છે. કયા કેમ એવો થઈ જાય છે? અગુરુ લઘુ નામનો ગુણ છે એનામાં. અગુરુ લઘુ નામનો ગુણ છે એટલે નાનામાં નાનો હોય તો વાયરસ, જે માઇક્રોસ્કોપ થી પણ દેખાય નહીં વાયરસ, અને મોટામાં મોટો હોય તો બેનો બધી સ્વયંભૂ. છેલ્લા સ્વયંભૂ રમણ સમુદ્રમાં રહેલા મહામત્સ્યનું શરીર કેટલું મોટું છે? એશિયા ખંડ જેટલું. ઇસ્તંબુલ ટુ ટોક્યો એવું એવું એક શરીર, એવો મહામત્સ્ય. એવા અસંખ્યાત મહામત્સ્ય છે. માટે પોતાના બંગલાનું બહુ અભિમાન કરવું નહીં. સાહેબ મારો બંગલો જોયો હોય તો ખબર પડે 36 રૂમ છે. પૂરું કરીએ પછી આગળ વિચારીશું યથા સમયે. વિનોબાજી એ વાત કરી લે, આપણે બે ત્રણ વાત એક મિનિટમાં વાત કરી લઈએ. વિનોબાજી એક શેઠ એમની પાછળ પડ્યા જયારે આ ભૂમિ ભૂદાન યજ્ઞમાં ફરતા હતા ને ત્યારે, તો કહે છે સાહેબ આપ આવવાનો છો ને, મારે ગામ આવવાનો છો, મારા ગામ મારે ઘેર આવજો સાહેબ, મારે ઘેર આવજો, મારે ઘેર આવજો. એટલે હા જોશું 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 જોશું. એમ પાછળ ને પાછળ ફરે, પછી એમના ગામ આવ્યા. પછી ગામમાં આવી તો ચોતરા પર બેસતા, અથવા તો જ્યાં આગળ આખો ચોક જેવું હોય ત્યાં બેસે, બધાને બોલાવે કે ભાઈ આપણે આ ભૂદાન યજ્ઞનું કામ કરવાનું છે, ભગવાનનું કામ છે, બોલો. એટલે શેઠ પણ આવ્યા કે સાહેબ મારી વાત યાદ છે ને, મારી વાત યાદ છે ને. હા ભાઈ તમારી વાત યાદ છે. પછી એને જરા લેસન શીખવાડવો હતો એટલે એના બંગલે ગયા. પછી એનો બંગલો બતાવવા માંડ્યો, સાહેબ જો મારો બંગલો કેવો છે, બધું બધું લાંબુ લાંબુ એને તો ઘણું બધું કીધું. એટલે વિનોબાજીએ દુનિયાનો નકશો મંગાવ્યો એક ભાઈ પાસે કે ભાઈ શેઠ બતાવો તો આમાં તમારો બંગલો ક્યાં છે. કે સાહેબ દુનિયાના નકશામાં કઈ મારો બંગલો, હાર કે હિન્દુસ્તાનનો નકશો લાવો. એમાં સાહેબ હિન્દુસ્તાનના નકશામાં તો મારા ગામનું નામ નથી. હા તો કે પછી તમે આટલી નાની વસ્તુમાં તમે આટલો મોટો આટલો બધો મોહ શા માટે કરો છો? આ દુનિયામાં તમારી ગણતરી નથી, આ ભારતમાં તમારી ગણતરી નથી, અને તોય તમારા મનમાં તો આખો દિવસ મારો બંગલો મારો બંગલો મારો બંગલો મારો બંગલો મારો બંગલો. માટે આપણે મોહ કરવો નહીં, એ બંગલો તો આપણો નથી ને આ બંગલો પણ આપણો. એનું નામ એ આખું પદ બનાવ્યું છે કબીરજીએ, બંગલા ખૂબ બનાયા રે, સાત તત્વ કી ભીત બનાવી, 10 દરવાજે રખ્યા, એમ કરી નાખું. તો આપણે આજે વચનામૃત અને સત્શાસ્ત્રોના માધ્યમથી દેહથી જુદો એવો હું આત્મા છું એ વિશે થોડી વિચારણા કરી યથા સમયે આપણે આગળ વિચારીશું. આ વિચારણા કરવાનો અર્થ એ છે કે 24 કલાક જાગૃતિ રાખીશું. જ્યારે જ્યારે શરીરમાં શરીર હું છું એવો ભાવ થાય ત્યારે આપણા આત્માને સમજાવવો, તું શરીર નથી ભાઈ, શરીરનો જાણનાર તું છો. શરીર તે સ્પર્શ રસગંધ વર્ણવાળું છે અને તું જ્ઞાન સ્વરૂપી આત્મા છો. એટલી શક્તિ ન હોય તો જેમણે જ્ઞાન સ્વરૂપ પ્રાપ્ત કર્યું છે એવા પુરુષો એટલે એવી વ્યક્તિઓ એટલે એવા મહાન ધર્માત્માને પરમાત્માને યાદ કરી અને મોહ આપણે ઘટાડ. દેહ છતા જેને દશા વર્તે દેહાતે તેના દેના કર્ણમાં હો વંદન અગન સદગુરુ પરમ કૃપાળો.
त्रिलोकनाथ सब संतन की जय। आनंद ओम।